નમસ્તે, રામ રામ, જય માતાજી ખેડૂત મિત્રો આજના વિડીયોની અંદર આપણે આજે એવો વિડીયો લાવ્યો છું તમારી માટે કે જેથી તમે ઘણા બધા ઉત્સાહિત થઈ જાઓ અને તમને એમ પણ લાગશે કે આપણા ગુજરાતની અંદર આવી પણ વસ્તુ આમાં જોવા મળે છે। કારણ કે જે આપણે ગુજરાતની અંદર કપાસની ખેતી છે એ વધારે ભાગે આપણને જોવા મળે છે અને કપાસની ખેતીમાં ઘણો બધું આપણે મહેનત કરવી પડતી હોય છે। તો એની અંદર આપણે જે મોરપગાનો આપણે ઉપયોગ કરીએ છીએ જે ખડ કાઢવા માટે, તો એની પણ આપણે કલ્ટિવેટરની પણ તમને માહિતી થોડીક દઈ દઈશ। અને જે આપણે ટ્રેક્ટર છે ન્યૂ હોલેન્ડ 3630 તેની પણ આપણે હાઇટ અટેચમેન્ટ કરેલું, એટલે કે ટ્રેક્ટરની જે આપણે હાઇટ છે એને વધારવામાં આવેલી છે જેથી કરીને આપણે જે કપાસ છે એ ભાંગે નહીં અને વધુમાં વધુ આપણે સાતી છે એટલે કે મોરપગા છે એનો ઉપયોગ આપણે વધારે કરી શકાય, જેથી કરીને આપણે કપાસની ભાંગતૂટ પણ થતી નથી। તો મિત્રો આ ટ્રેક્ટરને તમે જુઓ છો કે આ ટ્રેક્ટરની હાઇટ અટેચમેન્ટ કેટલી બધી ઊંચી કરેલી છે। મારા અંદાજિત લગભગ આ ટ્રેક્ટરની હાઇટ અટેચમેન્ટ છે લગભગ 4 થી 4.5 ફૂટ આની આપણે હાઇટ ઊંચી કરેલી જોવા મળે છે અને આની અંદર આપણે મોટા ટાયર નાખેલા છે। એ બધી વાત આપણે એક બીજા વિડીયોની અંદર એક ફિક્સ વિડીયોની અંદર આપણે વાત કરશી, જેની અંદર આપણે ટ્રેક્ટરની પૂરેપૂરી આપણે માહિતી આપશી। અને એક એ સિવાયનો બીજો વિડીયો પણ આપણે જોઈશું કે જેની અંદર આપણે જે કલ્ટિવેટર એટલે કે આપણા મોરપગા છે તેનું દાંતી પણ આપણે કઈ જગ્યાએ બનાવવામાં આવે છે, આ દાંતીનો શું ફાયદો છે એ પણ આપણે વાત કરવાના છીએ। તો અત્યારે તો જે આપણે ખેતરની અંદર ટ્રેક્ટર ચાલે છે તેને આપણે જોઈ લઈએ કે કઈ રીતનું આની અંદર આપણે ટ્રેક્ટર ચાલે છે અને આની અંદર કયા શું ફાયદા આપણને જોવા મળે છે। તો મિત્રો પહેલો ફાયદો તો એ છે કે ટ્રેક્ટર ચાલતું હોય ત્યારે આપણે કપાસને ભાંગવાની કોઈ બીક લાગતી નથી, કારણ કે આની હાઇટ અટેચમેન્ટ વધી ગઈ છે। બીજી વસ્તુ એ કે જે આપણે પાછળ જે મોરપગા આપણે લગાવેલા છે તે પણ વચ્ચેથી આપણે આમ ખુલ્લી વસ્તુ રાખેલી છે, જેથી કરીને કપાસ છે એ આડો પેડા વગર સીધો હોરો ગરકી જાય છે। અને બીજી વસ્તુ કે આપણે જે આ દાંતીની માં તમે મોટા બે બમ્ફર જુઓ છો, એ બમ્ફરનું કામ એ છે કે જે આપણે કપાસની પારિયું છે એ કપાસની પારિયું નાખવાનું કામ કરે છે। અને એ સિવાયની ત્રીજી વસ્તુ એ છે કે આની અંદર આપણે જે ખાતર વાવવું હોય તો ઓયણી પણ લગાવેલી છે, એટલે એમ કહી શકાય કે 1 તીરથી 4 નિશાન। તો મિત્રો આમાં તમે જોઈ શકો છો કે કપાસને કાંઈ પણ નુકસાન થયા વગર ટ્રેક્ટર આરામથી ચાલે છે અને જે આપણે ટ્રેક્ટર છે તે તમને આમ હાથી જેવું લાગશે, કારણ કે તમે જોઈ શકો છો કે આવડું મોટું ટ્રેક્ટર છે તોય પણ આપણને આમ ટાયરને લીધે ઘણું બધું મોટું લાગે છે। આ ટ્રેક્ટર છે આપણે ન્યૂ હોલેન્ડ 3630 જે લગભગ 55 હોર્સ પાવરનું છે। તો આની અંદર આપણને તમે જોઈ શકો છો કે કઈ રીતનું આ ટ્રેક્ટર ચાલે છે અને જે તમને ઉપરથીના નજારો હું બતાવું છું, તમે જોઈ શકો છો કે કેટલો બધો આમ એવો લાગે નજારો કે આપણે આમ હાથી માથે બેઠા હોય। તો મિત્રો આની અંદર આપણને જોવા મળે કે જે કપાસની ખેતી છે તેની અંદર આપણને આમાં જે જુગાડ છે બહુ અનોખો એવો આમ નવો એવો જુગાડ છે, તમે આવો જુગાડ ક્યાંય જોયો નહીં હોય। મિત્રો વધારે ભાગે છે આપણે જે કપાસની ખેતીની અંદર આપણે જે પાવર ટ્રેલર કે મિની ટ્રેક્ટરનો ઉપયોગ કરતા હોય છે, પણ જે આ સુરેન્દ્રનગર જિલ્લાની અંદર આપણે જમીન થોડીક આમ કઠણ જેવી છે એટલે આપણે મિની ટ્રેક્ટર વધારે ભાગે નથી ચાલી શકતા, એટલે અહીંયા આપણે મિની ટ્રેક્ટરનું આપણે થોડુંક ઓછું માધ્યમ છે, એટલા માટે અહીંયા મોટા ટ્રેક્ટરનું વધારે આમાં ચલણ આપણને જોવા મળે છે કે મોટું ટ્રેક્ટર ક્યાંય દબાતું નથી। હા, એક વાત એ છે કે આપણે જે જમીન છે એ આપણે ટોરાઈ જાય છે, પણ એટલું બધું આમાં નુકસાન આપણને જોવા નથી મળતું, કારણ કે આ ટ્રેક્ટર છે મોરપગા છે તે સારી અસલ મજાના પાછળ આપણે એ મસ્ત બનાવી દે છે, જેથી કરીને આપણને આમાં બહુ એટલો બધો બીક કાંઈ એવું લાગતું નથી। આ ટ્રેક્ટરની અંદર આપણે તમે માથે બેસી જાઓ એટલે તમને એમ થાય કે આપણે હાથી માથે બેઠા અને આમાં હાંકીએ તો તમને બીક લાગે કે કદાચ ઊંધું પડી જાય તો। મિત્રો તો આ તમને પા બતાવી દઉં કે આ રીતની આની અંદર આપણને પા જોવા મળે છે, લગભગ 2 થી 3 આગળની પા છે આપણે જે બમ્ફર ચલાવ્યા પછી પણ। તો મિત્રો ચાલો આપણે બીજા વિડીયોની અંદર મળીશું, ત્યાં સુધી જય હિન્દ, જય જવાન।